Sajanand Swami Maharaj ni Jai Jai Jai. Is it audible? Yes, beta, very much. Sajanand Swami Maharaj ni Jai Jai Jai. Guru Brahma Guru Vishnu Guru Devo Maheshwara Guru Sakshat Para Brahma Tatsmai Shri Guruve Namaha. श्रीमद् सद्गुणशालिनं चिदचिदिव्याक्तां च व्याकृतिं जीवेशाक्षरमुक्तकोटिसुखदं नैकवताराधिपां ज्ञेयं श्रीपुरुषोत्तमं मुनिवरे वेदान्तिकीर्त्यं विभुं तन्मूलाक्षरयुक्तमेव सहजानन्दं च वन्दे सदा જે છે જેનું નામ રટ્યા થકી મલિન સંકલ્પો સમૂળા ગયા જેને શરણ થયા પછી ભવતણા ફેરા વિરામી ગયા જેનું ગાન દશો દિશે હરિજન ગાય અતિ હર્ષથી એવા યજ્ઞ પુરુષ દાસ તમને પાએ નમો પ્રીતથી વાણી અમૃતથી ભઈ મધ સમી સંજીવની લોકમાં દ્રષ્ટિમાં ભરી દિવ્યતા નિરખતા સુદિવ્ય ભક્તો બધા હૈયે હેત ભર્યું મીઠું જનનિશું ને હાસ્ય મુખે વસ્યું તે શ્રી જ્ઞાનજી યોગીરાજ ગુરુને નિત્ય નમો ભાવશું દીક્ષા અર્પિય હો ગુણાતીત સમી જેને ગુરુ જોગીએ કાકાને વળી આપ દિવ્ય દ્વયનું અદ્વૈતનો પૂજ છે ભેદે સાક્ષી અનંતના સ્વરૂપા શાસ્ત્રી મહારાજનું એવા સ્વામી હરિ પ્રસાદ ચરણે વંદન સદા હું કરું જેની સાજ સુવાસે આજ જગમાં શ્રીજી સ્વરૂપે દિશે ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિ મહિમા એક કથી શ્રેષ્ઠ છે બોલે બોલ મોલ શબ્દ મથુરા સાક્ષાત સુધા તો જરે એવા સ્વામી હરિ પ્રસાદ વિભુને સ્નેહે નમે સૌતરે અલમસ્ત છે યોગી તણુ શ્રીજી સ્વરૂપમાં વાસ છે એવા જ સ્વામી યોગ મૂર્તિ જ્ઞાન જીવન દાસ છે એવા જ સ્વામી કરુણા મૂર્તિ હરિપ્રસાદ મહારાજ છે સજાનંદ સંવરાની જય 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 સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સજાનંદ સ્વામી મહારાજની જય જય શ્રી હરિપ્રસાદ સ્વામી મહારાજની જય જય જય. ચલો બોલિયા શ્રી હરિ. હા, સજાનંદ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુદેવ સ્વામી મહારાજની જય જય જય. બોલ્યા શ્રી હરિ રે, સાંભળો નર નારી હરિજન, મારે એક વાર્તા રે સૌને સંભળાવ્યા મારી પ્રતિ રે, મારા લોક ભોગને તો સર્વે દિવ્ય છે રે, ત્યાં તો જોયા ની જો તમારું ધામ છે રે, અક્ષર જેનું નામ સર્વે સામતી રે, શક્તિ ગુણે કરી અવિરા નથી રે, વારણે જાય શીતળ શાંત છે રે, તેજની ઉપમાન દેવ તેમાં હું રહું રે, દ્વિભુજ દિવ્ય શાખા દુર્લભ દેવ બને રે, મારો કોઈ ન પામે જીવ ઈશ્વર તણો રે, કાળ પુરુષ પ્રધાન સૌને વશ કરો રે, સૌનો પ્રેરક હું ભગવાન અગણિત વિશ્વની પાલન પ્રલય છે નારી મેં માંગણે રે, અત્યાશક્ત કહી છે મારે ઉત્તમ કામે રે, આવ્યો વળી સૌ સાંભળો રે, મારી વાર્તા પરમાનો પરમ સિદ્ધાંત છે રે, સૌને હિતકારી સુખરૂપ સૌ ભક્ત ને રે, હોય મારે ધામ તો મને સેવજો રે, તમે શુદ્ધ ભાવ થઈ નિષ્કામ તો વળી ભક્ત ને રે, રહેવું હોય મારે પા તમે એલજો રે, મિથ્યા પંચય ની શું જઈ ન જાજો રે, બીજા માયક સૌ આકા પીતી તોડજો રે, સૌ તમ પાળજો રે, સર્વે દ્રઢ કરી પણ નિયમ સંપર રીત છે રે, ભક્તિ કર શિક્ષી ધરી ભક્ત ને રે, કીધો શિક્ષા નો ઉપદેશ લટકા હાસના રે, કરતા સૌ બે નટોર વેશ નિજ્જનો પરે રે, અમૃત વર્ષા આનંદ કંજમ કઈ ઔષધી રે, પીતે પોષે પૂરણ ચંદ્ર શોભે તમારે, જેમ કહ્યું ગણમાં ઉડ રાજેશ્વર ઉદય થયા રે, કડીમાં કરવા જન્ના કાયા જયા ફલ શીખ છે રે, પાસે સામર્થ્ય કરી પ્રેમાનંદ નો સ્વામી લેશે તેની સાર બોલ્યા શ્રી હરિ રે, સાંભળો નર નારી હરિ જન, મહારાજ ની જય, પ્રગટ ગુરુ મહારાજ ની જય જય જય. ચલો ભજન. ફર્સ્ટ ભજન કોને લેવાનું છે? નિમિતભાઈ ને. બીજું જેનું એને કરાવી દો પછી ઓકે, સેકન્ડ ભજન કોનું હતું? કોણ લેવાનું હતું? આંટી બીજું ભજન હું લેવાનું હતું. હા તો આત્મીય ભાઈ તમે લઈ લો, પછી નિમિતભાઈ લઈ લેશે. ચલો લેટ્સ ડુ ઇટ. ઓકે હા આંટી. સજાનંદ સ્વામી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય જય જય. ગાયા કરો ગુણ તારા, ગાયા કરો, ગાયા કરો ગુણ તારા, ગાયા કરો, રાત દિવસ તારી, રાત દિવસ તારી મૂર્તિ સ્મરો, ગાયા કરો ગુણ તારા, ગાયા કરો, ગાયા કરો ગુણ તારા, ગાયા કરો, સર્વમાં તુજને નિરખ્યા જ કરીએ, મૂર્તિ ન દિવ્ય સુખડા સદા અમે લઈએ,
સ્મૃતિમાં લીન રહીને આનંદ કરીએ. कैफ ने मस्ती माँ निश्चिन रहूं. गाया करो गुण तारा, गाया करो गाया करो गुण तारा, गाया करो. સેવામાં જીવન આ હો માય મારો, સેવામાં સુખ તારી મૂર્તિનું ભાડું. સુખો આ જગતના સ્વામી સર્વે વિસારો. તારા અભિપ્રાયમાં સદાય બડો. ગાયા કરો ગુણ તારા, ગાયા કરો ગુણ તારા, ગાયા કરો. પ્રસંગો યોજી તું તો ભાન ભૂલાવે. બડા પાછો તું તો આનંદ કરાવે. પ્રત્યેક પડે સ્વામી તને ના ભૂલાય. તારી લીલાને દિવ્ય માન્યા કરો. ગાયા કરો ગુણ તારા, ગાયા કરો ગુણ તારા, ગાયા કરો. રાત દિવસ તારી મૂર્તિ સ્મરો. ગાયા કરો ગુણ તારા, ગાયા કરો ગુણ તારા, ગાયા કરો. સજાનંદ સાંઈ મહારાજની જય, હરપ્રસાદ સાંઈ મહારાજની જય. જય. ચલો નિમિતભાઈ, હવે તો આવે ને આપણે બેટા? હાજી. હાજી. આજના દિવસે પ્રભુ મારી કજ આજના દિવસે પ્રભુ મારી કજ તારું કરતાપણું મનાય. તુહી અખંડ તારું કરતાપણું મનાય. તુહી અખંડ થાય. દિવસે બુદ્ધિને ચિત વિદ છે તંત્ર મારું તો મૂંઝવણ શાને થાય. આ મન બુદ્ધિને ચિત વર્તાવી અને જા અર્પિત છે તંત્ર મારું તો મૂંઝવણ શાને થાય. આ દોષ સ્વભાવનો હૈયાને રડાવી જા. આ દોષ સ્વભાવ હૈયાને રડાવી જા. મને મળ્યા છે સ્વયં હરિ
તે શાને વિસરાઈ જાય. મને મળ્યા છે સ્વયં હરી, તે શાને વિસરાઈ જાય. આજના દિવસે પ્રભુ આ મન મોટપ સારપના સંકલ્પો પજવી જાય. અંતરદ્રષ્ટિ કરતા મારું આહ્યું દ્રવી જાય. આ મન મોટપ સારપના સંકલ્પો પજવી જાય. અંતરદ્રષ્ટિ કરતા મારું આહ્યું દ્રવી જાય. આ જાનપણાનો મને સહેજે હરાવી જાય. આ જાણપણા મને સહેજે હરાવી જાય. મને મળ્યા છે સ્વયં હરી, તે શાને વિસરાઈ જાય. મને મળ્યા છે સ્વયં હરી, તે શાને વિસરાઈ જાય. આજના દિવસે પ્રભુ આ મેં કર્યું, આ હું કરું, એ ભાવથી જ જીવાય. ધાર્યું હરી તારું જ થાય, તો હું શાને થાય. આ મેં કર્યું, આ હું કરું, એ ભાવથી જ જીવાય. ધાર્યું હરી તારું જ થાય, તો હું શાને થાય. મને અબડાઈ મને તારાથી દૂર લઈ જા. મને અબડાઈ મને તારાથી દૂર લઈ જા. મારે જીવવું છે તારા વડે, તે શાને રે માનવ. મારે જીવવું છે તારા વડે, તો શાને રે માનવ. આજના દિવસે પ્રભુ મારી એક જ પ્રાર્થના, આરું કરતા પણ મનાય. તુહી અખંડ થાય, તારું કરતા પણ મનાય. તુહી અખંડ થાય, તુહી અખંડ થાય. સજાન સ્વામી મહારાજની જય. સહજાનંદ સ્વામી મહારાજની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રગટ ગુરુ હરિહરિ પ્રસાદ સ્વામી મહારાજની જય જય જય. આત્મીય સમાજની જય જય જય. દાસાનો દાસ થવાની જય જય જય. અહીં પધારેલા બધા ભૂલકાઓને મારા અંતરના જય સ્વામિનારાયણ. દાસના દાસ બનાવશો જી. જય સ્વામિનારાયણ. દાસ દાસ બનાવશો જી. જય સ્વામિનારાયણ આંટી, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. દાસ આજનો આપણો ટોપિક
topic શું છે? If anybody can highlight and As focus on the topic. What is the topic that we have yes, today? auntie. As food and oxygen is needed for the growth of body, so as prayers and spirituality is needed for the evolution of our soul. Okay. So what do you mean by this? Auntie, can you repeat it? As food and oxygen is needed for our body's growth, right? So as the prayers and spirituality is needed for the evolution of our soul. Why it is like that? આપણે ના ખાઈએ તો ના ચાલે, ના કારણ જમીએ કે તો ના ચાલે, ચાલે કે ના ના ચાલે? ચાલે. કેમ? કારણ કે કારણ પછી કે આપણને આપણને energy ના પ્રોપર મળે એનર્જી ના મળે આપણા કરી શકીએ. ગ્રોથ માટે. એવું છે. બટ મારા હિસાબે તો એવું છે કે કદાચ આપણે શું કહેવાય, ના જમીએ તો ચાલી જાય. આપણે ઉપવાસ નથી કરતા એકાદશીનો? આંટી 1-2 દિવસ માટે આપણે ના જમીએ ચાલે, પણ એનર્જી આંટી, આપણને એક બિલકુલ દિવસ ના મળે, ના આપણે એકદમ જમીએ. ટાયર્ડ થઈ જઈએ. આંટી, એક દિવસ ના જમે તો બીજા બીમાર જેવું લાગે, એટલું બધું અસર થાય. આખું વીકનેસ પર એક લાગે, દિવસ ફીવર લાગે, બધું લાગે. અચ્છા, એવું છે. કોણ કોણ અગ્રી કરે છે કે આપણે ના જમીએ તો એવું થાય? યસ કહ્યું બેટા. I agree. યુ અગ્રી? ઓકે. ચલો, મારા હિસાબે એમ છે કે જો જમીએ, ઓલરાઈટ, આપણે જમીએ અને રાઈટ ના જમીએ, રાઈટ વસ્તુઓ ના જમીએ, ઓલરાઈટ, તો આપણે એવું થાય. If we eat every single day junk food, આપણે રાઈટ વસ્તુઓનો ઝાડા ખોરાક થઈ ના જઈએ. લઈએ ને તો આપણને એવું થાય. રાઈટ વસ્તુઓનો ખોરાક એટલે શું? આંટી, બધી વસ્તુ આપણને ન્યુટ્રિશન્સ પ્રોપર અમાઉન્ટમાં જોઈએ, એટલે કોઈ પણ વધારે આગળ પાછું નહીં કે જંક ફૂડ વધારે, ન્યુટ્રિશન્સ ઓછા, પછી પ્રોબ્લેમ જ થાય, બીજું કશું ના થાય. પણ બધું ઇક્વલ જોઈએ એવું, તો આપણા બોડી પણ પ્રોપર રહે, ફિટ રહે, ફાઇન રહે અને વધારે ટાઈમ સુધી આપણે રહી શકીએ. અચ્છા, આપણા ઓકે. ફૂડનું જે આપણે બધું લઈએ એ બેલેન્સમાં હોવું જોઈએ. ઓકે. બેલેન્સ્ડ ડાયટ. બધા સેમ હોવા જોઈએ. Okay. બેલેન્સ ડાયટ. So when you say balanced diet, so what is the proportion of your balanced diet according to you? Yes, આંટી, Jagrat bhai. બધું Yes, ફેટ્સ, વિટામિન્સ, Jagrat bhai. મિનરલ્સ. Yes, Jagrat bhai. When you say proper balanced diet, so balanced diet માં શું જોઈએ આપણને? ખાલી ચીઝ ખાઈએ તો ચાલે? થોડુંક ચોકલેટ ખાવાનું, વધારે ફ્રૂટ્સ એન્ડ વેજીટેબલ્સ ખાવાનું, પછી લાઈક ડેરી પ્રોડક્ટ્સ બી થોડું ખાવાનું ને એવું બધું. સ્વામી દાદા છે ને હંમેશા એક વાત કહેતા, શું ખબર છે? જેવું ખાઈએ ને એવા ઉડકાર આવે, જેવું જમીએ એવા ઉડકાર આવે, એવું સ્વામી દાદા કહેતા. પછી સ્વામી દાદા એથી વધારે એક બહુ ફાઇન વાત કહેતા, અને તે એવું કહેતા કે જેવું અન્ન એવું મન, અને જેવું મન એવા વિચાર. તો અલ્ટિમેટલી બધું આપણું ક્યાં જાય? એનર્જી ઉપર જાય. આપણે જમીએ છે ને, that is the source of energy that we intake in our body. ને સ્વામી દાદાના આ જે વાક્યો છે, આપણે એવરી સભામાં સ્વામી દાદાના કોઈ નવા વાક્યો ઉપર આપણું સ્વાધ્યાય કરીએ છીએ, કરેક્ટ? રાઈટ? બટ ઇફ યુ હેવ અન્ડરસ્ટુડ એન્ડ ઇફ યુ રિયલાઇઝ, તો સ્વામી દાદાની આપણી પાસેથી એક જ અપેક્ષા હતી, અને તે કઈ હતી? પ્રથમ 16 અને 18 વચનામૃતનું ચેપ્ટર નંબર 16, ગઢડા પ્રથમનું ચેપ્ટર નંબર 16 અને ગઢડા પ્રથમનું ચેપ્ટર નંબર 18, જે બે વિવેકના વચનામૃત છે, એને આપણા લાઈફમાં હંમેશા માટે એને જીવતા શીખવાની વાત આપણને સ્વામી દાદા શીખવાડતા હતા.
અને ઇન અ ડિફરન્ટ વે એને એટલું બધું નાની રીતે ડીકોડ કર્યા છે સ્વામી દાદાએ કે એની કોઈ લિમિટ્સ નથી આપણા બધા માટે. પણ યુ નો વી આર વેરી ફોર્ચ્યુનેટ કે આપણે એવા બાપ મળ્યા, એવા માવતર મળ્યા કે જેને આપણને છે ને આપણા આત્માની રક્ષા કરવા માટેની ફર્સ્ટ સ્ટેપ શીખવાડ્યો છે. આપણે વિચાર આવે આજનો ટોપિક છે એઝ ફૂડ એન્ડ oxygen is required for the growth of the body, so as the prayer and spirituality is required for the evolution of the soul. હવે આ બેનું કનેક્શન ક્યાં થાય એવું આપણે વિચાર આવે, but they are very much interconnected. કેવી રીતના interconnected છે? જો first step of interconnection between the food, prayer, oxygen and spirituality. તમારા હિસાબે સ્પિરિચ્યુઆલિટી કોને કહેવાય? આંટી સ્પિરિચ્યુઆલિટી એટલે ભગવાનની વાતો જે આપણે સાંભળતા હોઈએ અને આપણે એમનું ભજન કરતા હોઈએ કે એવો યુઝ્યુઅલી એને સ્પિરિચ્યુઆલિટી એટલે એ તો usually ભગવાનનું ભજન તો ભગવાન પ્રેયર કહેવાય બેટા. ભગવાનનું ભજન કરવું એ તો પ્રેયર કહેવાય. સ્પિરિચ્યુઆલિટી મીન્સ સ્પિરિચ્યુઅલ એટલે બધું કામ લાઈક આપણા મનથી કરીએ. આપણા મમ્મી કે એટલે નહીં, બટ આપણે એકચ્યુઅલમાં કરવું જોઈએ એટલે કરીએ, એને સ્પિરિચ્યુઆલિટી. આંટી કાં તો પછી એવું હોય કે ભગવાન આની આધારથી કરીએ બધું કામ અને એવું. Okay. Chalo, somewhere down the line you will come near to that. But spirituality નો અર્થ શું થાય? મને આ મોટા દીકરાઓ, મોટા ભૂલકાઓ કઈ કહી શકશે? Because they are quite grown up and they should know by now, and I'm sure they all know. Lakshbhai, Nimitbhai, Sarjakbhai, Manyaben. Today Riyaben and Mahiben is not there, but then yes, all these big bulkus who are there. Yes, who can take the initiative? I asked the question. Spirituality connection problem. Okay beta. Spirituality એટલે શું? What do you understand by the term spirituality and why do you need it? પોતાને ભગવાનને સમર્પિત કરી દેવાનું. Okay, to an extent yes. સ્વામી દાદાની જેને જેને પરાવાણી યાદ હશે ને એને આધ્યાત્મિકતાનો એટલે એને સ્પિરિચ્યુઆલિટીની ખબર પડશે. જો જેને જેને સ્વામી દાદાની કથા વાર્તા એમની ગોષ્ઠી યાદ હશે એને ખ્યાલ આવશે. સ્વામી દાદા છે ને ઓલવેઝ આપણે બધાને એક વાક્ય કહેતા હતા, કોઈ પણ પ્રસંગે પ્રભુને કરતા હરતા માનવા અને એમાં સુખ આવે તો સુખ ભોગવી લેવું ને દુઃખ આવે તો દુઃખ ભોગવી લેવું, પણ પ્રભુનો આધાર ક્યારે છોડવો નહીં. ટૂંકમાં સ્વામી દાદા હંમેશા નિષ્ઠા ઉપર આપણે વાત કરતા અને એ તરફ લઈ બી જતા, રાઈટ? એ આત્માના ઉત્થાન માટે કેમ અનિવાર્ય છે? વાય ઇટ ઇઝ નેસેસિટી ફોર ધ એવોલ્યુશન ઓફ ધ સોલ. અન્ડરસ્ટેન્ડ કરવા જેવી વાત છે. આ બહુ ફાઇન વાત છે અને બહુ નાની વાતો છે, but these makes too much of a sense to us. જો જ્યારે આપણે જમવા બેસીએ ને કદાચ આપણને 4 દિવસ જૂની ખીચડી આપે તો આપણે ખાઈ શકીએ? ના, કારણ કે ખીચડીમાં છે ને તાર આવી ગયા હોય, બગડી ગઈ હોય, રાઈટ? Am I right? પછી આપણા બોડીને એક પ્રોપર ડાયટ જોઈએ, એને બેલેન્સ ડાયટ કહીએ છીએ આપણે, રાઈટ? એટલે એમાં ફેટ્સ, પ્રોટીન્સ, કાર્બોહાઈડ્રેટ્સ, મિનરલ્સ, વાઇટામિન્સ, આયરન બધાનું પ્રપોર્શન પ્રોપર આપણા બોડીમાં ઇન્ટેક હોય તો આપણું બોડી હેલ્ધી રહી શકે. આપણી આ ફિઝિકલ બોડી છે, રાઈટ? આ ફિઝિકલ બોડીનું ફોર્મેશનને આપણે સમજવા જઈએ કે એને અન્ડરસ્ટેન્ડ કરવા જઈએ તો ઇટ ઇઝ beyond our imagination. આપણે માનવીએ બનાવવું હોય તો બનાવી શકીએ, એવું ના થઈ શકે. ઇટ ઇઝ beyond our imagination, કરેક્ટ? તો જેટલા બી હોલી સ્ક્રિપ્ચર્સ છે વર્લ્ડની અંદર
પછી એ બાઇબલ હોય, વચનામૃત હોય, શિક્ષાપત્રી હોય, ભાગવત ગીતા હોય, કે પછી કુરાન હોય, કે પછી જુડાઇઝમની તોરા હોય, કે ગમે બુક હોય, એ દરેક બુકમાં વાક્ય એક જ લખેલું છે અને એ છે શું? યોર ફિઝિકલ બોન્ડ ઇઝ કનેક્ટેડ વિથ યોર ઇનર સોલ. તમારા બોડીમાં સોલ ના હોય તો તમારો બોડી જીવી શકે? જીવી શકે? ના જીવી શકે. તો એ સોલને જીવતું રાખવું હોય, એ સોલને જીવતું રાખવું હોય તો એ સોલને લાઈવ રાખવા માટે, એક્ટિવ રાખવા માટે કઈ વસ્તુઓની અનિવાર્યતા છે? તો કે એના માટે પ્રેયર્સ જોઈએ ને એના માટે આધ્યાત્મિકતા જોઈએ. તો આધ્યાત્મિકતા શું? આધ્યાત્મિકતાની અંદર ઘણા બધા પેરામીટર્સ છે. ઓકે, ફર્સ્ટ પેરામીટર આધ્યાત્મિકતામાં આપણે બે રીતથી સમજીએ. પહેલા એક નાનો વિડિયો પ્લે કરીએ, ઓલરાઈટ? ત્યારબાદ આપણે એને ડીકોડ કરીએ કે ફૂડ, ઓક્સિજન, પ્રેયર્સ અને સ્પિરિચ્યુઆલિટી આ 4 આપણા લાઈફમાં કેટલા ઇમ્પોર્ટન્ટ છે અને શા માટે છે. ઓલરાઈટ, સો લેટ મી શેર વન સ્ક્રીન વિથ યુ and we'll watch that video. Infinite life and power. Man possesses, did he but know it, illimitable power. This power is of the Spirit, therefore it is unconquerable. It is not the power of the ordinary life, or finite will, or human mind. It transcends these because, being spiritual, it is of a higher order than either physical or even mental. This power lies dormant and is hidden within man until he is sufficiently evolved and unfolded to be entrusted with its use. Thought is a spiritual power of tremendous potency, but this is not the power of which we speak. By thought, man can either raise himself up and connect himself with the powerhouse of the universe, or cut himself off entirely from the divine inflow. His thought is his greatest weapon because, by it, he can either draw on the infinite or sever himself in consciousness, but not in reality, from his divine source. Through the divine spark within him, which is really his real self, man is connected with the infinite. Divine life and power are his if he realizes that they are his. So long as he is ignorant of his oneness with the divine source of all life, he is incapable of appropriating the power that is really his. If, however, he enters into this inner knowledge, he finds himself the possessor of infinite power and unlimited resources. This power, then, is God's, yet it is also man's, but it is not revealed to him until he is fit to be entrusted with it. It is only when man realizes his oneness with his divine source that he becomes filled with its power. Many teachers lament the fact that certain secrets are being spread, broadcast today, secrets that, in the past, were kept closely guarded. They fear that unilluminated and unevolved people may make destructive use of spiritual power. This, to the writer, appears to be improbable. It is true that strong personalities who have a great belief in their own power to achieve and succeed draw unconsciously on hidden powers, and thus are able to raise themselves high above their fellows. The use, however, that they can make of spiritual power for base purposes is limited and is not to be feared. There are others, of course, who are misusing their powers.
These are black magicians, and while they may do a certain amount of harm, they become reduced, ultimately, to beggary and impotence. There are also others who spend the whole of their spare time searching for knowledge of this very subject. They read every occult book they can lay hands on, but they never find that for which they seek. There are spiritual powers and influences that withhold the eyes of the seekers from seeing until they are ready for the revelation. When man, in his search for truth, has given up all selfish striving after unworthy things, and has ceased to use his self-will in conflict with the greater will of the whole, he is ready for the revelation of his oneness with the infinite. This week on Mind Valley, it is Lifebook Week. Now, many people who follow me, who've been following my Yielding implicitly to the will of the whole may seem, to the unillumined, an act of weakness. Yet it is the entrance to a life of almost boundless power. Man is not separate from his divine source, and never has been. He is, in reality, one with the infinite. The separation which he feels and experiences is mental, and is due to his blindness and unbelief. Man can never be separated from spirit, for he himself is spirit. He is an integral part of one complete whole. He lives and moves and has his being in God, and God dwells in him. The majority of people are unaware of this intimate relationship with the divine. And because they are unaware, or because they refuse to believe it, they are in one sense separated from the inner life of God. Yet his separation is only in their thoughts and beliefs, and not in reality. Man is not separated, and never can be. Yet so long as he believes that he is separate and alone, he will be as weak and helpless as though he actually were. As soon as man realizes the truth of his relationship to the infinite, he passes from weakness to power, from death unto life. One moment he is in the desert, afar off, weak, separate, and alone. The next, he realizes that he is nothing less than a son of God, with all a son's privileges and powers. He realizes in a flash that he is one with his divine source, and that he can never be separated. He awakens also to the fact that all the power of the infinite is his to draw upon, that he can never really fail, that he is marching on to victory. It will thus be seen how great is the power of man's thought. While thought is not the power of the spirit, it is the power by which man either connects himself up with the infinite power, opening himself to the divine inflow, or cuts himself off and separates himself from his spiritual source. Thus, in a sense, man is what he thinks he is. If he thinks he is separate from God and cut off from his power, then it is as though this were really the case, and he is just as impotent and miserable as though he actually existed apart from God. On the other hand, if he thinks and believes that he is one with the infinite, he finds that it is gloriously true, and that he is really a son of God. If he believes and thinks that he is a mere material being, then he lives the limited life of a material being, and is never able to rise above it. But if, on the contrary, he thinks and believes that he is a spiritual being,
then he finds that he possesses all the powers of a spiritual being. Again, if he thinks that his work is difficult and that he is not equal to his tasks, he finds that really his tasks are difficult and beyond his powers. Yet, on the other hand, he believes his work is easy, or, at any rate, within his powers. He finds that such is the case, and that he can do his work with ease. The power within is infinite, for, by faith in it, man is directly coupled up with the spiritual power of the universe. The divine spark within him connects him to the sacred flame, thus making him potentially a god in the making. A change, then, must take place within man before he can enter into his divine inheritance. He must learn to think after the Spirit, as a spiritual being, instead of after the flesh, as a material creature. Like the prodigal son, he must come to himself and leave the husks and the swine in the far country, returning to his father's house, where there is bread of life enough and to spare. You see, in life, in your life, you have an infinite life, an infinite power, if you connect your spirit to the divine source. This is Dare to Do Motivation. Chapter 1, Infinite Life and Power. Thanks for watching and stay blessed. What is one thing that you realize out of this video? Anybody who can pitch in and answer. What is one thing that you all realize out of this video? Yes, Manya Bain, Sarchik Bhai, any one of you. You know, every power is within us. જ્યારે આપણે જન્મ્યા હતા ને ત્યારે ભગવાને આપણી આત્માને આપણા શરીરની અંદર રાખી હતી, પણ એ આત્માનો જોડ ભગવાને એની સાથે રાખ્યો, એ સંબંધ જ્યારે આપણે જન્મ્યા ને ત્યારથી ભગવાને પાકો કરી રાખ્યો છે. ભગવાન આપણો હાથ ક્યારે છોડતા નથી, એ ભગવાન આપણો હાથ હંમેશા પકડીને રાખે છે. But as we start growing and as we start questioning our own self, we try to get detached from the God or from the spiritual things that our soul was already made for or was made up of. So what do we start questioning? Why this with me? મારી માટે, મારી સાથે આવું કેમ? Why me? આવા question થી we try to separate ourselves from the God Almighty, who is always there with our soul. And that thought, કે why me? એનાથી જેટલું આપણે distraction આપણું પોતાનું કરીએ છે spiritual evaluation માં, આપણે evolve નથી થઈ શકતા. કેમ? Because we don't feed the right things to our brains, our system, and so we start getting detached from the spiritual me within me. Right? બહુ નાની વાત છે. તમને ભૂખ લાગે, તમે કોની પાસે જાઓ છો? ઘરમાં ભૂખ લાગે, કોની પાસે જાઓ? ગૂગલ પાસે જાઓ છો કે મમ્મી પાસે? મમ્મી પાસે, રાઈટ? ગૂગલ પાસે જાઓ છો? ગૂગલ પાસે જાઓ છો કેવા કે મને ભૂખ લાગી છે, મને જમવાનું આપો, તો ગૂગલ આપે જ? નથી આપતી. ના ક્યારે ના Right? આપે. એ તો Exactly. બસ Exactly. નાની. તો ગૂગલ પર જમવાનું ના મળે. હા, તમારામાંથી કોઈ બ્રિલિયન્ટ હશે તો મને એવું કહેશે કે તમે ઝોમેટો ઉપર ઓર્ડર આપો ગૂગલ માંથી, તો એ તમને ઘરે ડેલિવરી કરી જશે. રાઈટ? તમારામાંથી કોક એને અમારે અહીંયા મગજમાં Zomato આ કોઈ વિચાર આવશે.
પછી કોક એવું કહેશે કે સ્વિગી છે, ડેલિવરું છે, કોઈ મને ઘણા બધા અલગ અલગ ઓપ્શન આપશે કે ગૂગલ પર આના ઉપર જાઓ એટલે તમને આંટી બેસ્ટ ઇઝ એમેઝોન. ઘરે જમવાનું આપી જાય. એવું તમે તમારામાંથી ઘણાના એવા પણ જવાબ હશે. બટ લેટ મી ટેલ યુ, એ બધું એ મટીરિયલિસ્ટિક મેડ અપ છે, તો જ્યાં ઘડી આપણી એ ફેસિલિટીઝ ને ફેસિલિટેટ કરે છે, કરેક્ટ? પણ રિયલ જમવાનું ક્યાંનું હોય? જે આપણે મમ્મી બનાવે ને પીરસે એ ઘરનું. ખરેખર જમવાનું હોય, રાઈટ? આંટી અગર આપણે લાઈક ડિલિવર કરવામાં થોડી કે મિસ્ટેક થઈ ગઈ લાઈક એડ્રેસ આપવામાં તો જતું રહેશે, એટલે પછી કોઈક વાર મિસ્ટેક થઈ જાય અને આપણે મમ્મીને કહી દઈએ તો ડાયરેક્ટલી બનાવી દે થોડાક વારમાં. તો how far do we have a difference of so many things? See, આપણે મટીરિયલિસ્ટિક થિંગમાં એટલા બધા ઉલજી જઈએ છે કે આપણા વિચારો પણ એના જેવા થતા જાય છે. હા, મમ્મીને આપણે કહીએ કે આજે અત્યારના બર્ગર બનાવી આપ, તો મમ્મી કહેશે થોડો ટાઈમ લાગશે, આજે નહીં કાલે બનશે, પણ બનશે ખરું, રાઈટ? પણ આપણામાં એ પેશન્સ નથી રહેતી. આપણને આજે જોઈએ એટલે આપણે શું કહીએ? મમ્મી ચલ ને મેકડોનલ્ડ્સ માંથી લઈ આપ ને, રાઈટ? એવું હોય છે. આજે જ પિઝા ખાવા હોય મને ને મમ્મી કે આજે નહીં બેટા કાલે બનાવી આપીશ, તો આપણાથી એક કાલ માટે વેટ ના થાય. ખાલી 24 hours નો ડિફરન્સ મમ્મી માંગે છે, છતાં એ વેટ ના થાય. શા માટે? We have made our mind tuned accordingly that we become impatient. ને આ શા માટે થાય? રીઝન છે એના પર. બીકોઝ જેવું સ્વામી દાદા કે ને કે જેવું અન્ન એવું મન, અને જેવું મન એવા વિચાર. તો આપણા વિચારો જેવા હશે ને એવા આપણે બનીશું. બાકી એવરી હ્યુમન બીઈંગ જ્યારે જન્મે ને ત્યારે એને ભગવાન એના દેહમાં એ સોલ પૂરે છે. તો એ સોલ અને ભગવાનનું કનેક્શન તો હંમેશા અતૂટ હોય જ, જન્મે ત્યારથી અતૂટ હોય. પણ જેમ જેમ આપણે મોટા થતા જઈએ અને જેમ જેમ આપણને ક્વેશ્ચન્સ આવતા જાય, આપણે ભગવાન સાથેનો એ જે સંબંધ છે ને, આપણે ભગવાનને કહીએ કે ભાઈ હવે તો તમે મારી સાથે બસ કરો, બહુ થઈ ગયું, અને આપણે ભગવાનનો હાથ છોડતા જઈએ. એટલે સ્પિરિચ્યુઆલિટી આપણને નથી છોડતી, પણ આપણે સ્પિરિચ્યુઆલિટીને છોડી અને આપણે બિલીવ કરવા લાગીએ કે વર્લ્ડમાં જે થાય છે એ આવી રીતના જ થાય, કારણ કે આપણે એવા એટલા મટીરિયલિસ્ટિક થઈ ગયા છે. તમે વિચાર કરો, પહેલાના લોકોને એવું નહોતું મનાતું કે ભાઈ ભગવાન નથી. આજે તો આપણે ક્વેશ્ચન કરીએ કે ભગવાન છે? આપણે એવા ક્વેશ્ચન કરીએ. તમારા બા દાદાને પૂછજો તો બા દાદા તમને કહેશે કે હા અમને તો ભગવાન મળ્યા જ છે. અને તમને પૂછીએ તો તમે કહેશો શું પ્રૂફ છે કે ભગવાન છે ધરતી પર? આપણે એવા ક્વેશ્ચન કરીએ. ઓકે, સો આ Aunty, I ડિફરન્સ have so ક્યાંથી many આવે? proofs. I'll never see that. આ ક્વેશ્ચન્સ આપણા ક્યારથી આવે? કારણ કે આપણે જેવું જમીએ ને એવા આપણા ઓડકાર થાય, રાઈટ? આપણે અનહેલ્ધી ફૂડ ખાઈએ, જંક ફૂડ ખાઈએ, તો આપણા બોડીનું સ્ટ્રક્ચર પણ એવું થતું જાય. આપણે બહુ ચોકલેટ ખાય તો શું થાય? દાંત સડવા લાગે, કેવિટીઝ આવી જાય, કરેક્ટ? પછી શું કરવું પડે? દાંતના ડોક્ટર પાસે જઈને રિપેર કરાવવું પડે, રાઈટ? જો પણ બેલેન્સ ડાયટ ખાધું હોય, ને બેલેન્સ ડાયટ આપણે ગ્રહણ કર્યું હોય અને એ બી ઠાકોરજીને ધરાવી જમતા પહેલા પ્રાર્થના કરી અને પછી જમીએ તો શું થાય? એ જમવાનું ભોજન પ્રસાદ બની જાય, ને પ્રસાદને આપણે જમીએ તો ભગવાન આપણા દેહની અંદર એટલી બધી એનર્જી પોઝિટિવ આપે કે આપણે કંઈ પણ કરવા બેસીએ ને તો આપણે એનો કેવળ પોઝિટિવ વિચાર જ આવે, એના માટે નેગેટિવ વિચાર ના આવે, રાઈટ? પણ આપણે તો અહીંયા ભણવા બેસીએ, પ્રેયર કર્યા વગર જમીએ, એટલે ભણવા બેસીએ ને તો પહેલો વિચાર એવો આવે, ધીસ સબ્જેક્ટ ઇઝ સો હાર્ડ, ધીસ ઇઝ સો ડિફિકલ્ટ, આઈ ડોન્ટ લાઈક ટુ ડુ ધીસ. આપણા આવા વિચાર થઈ જાય. એના બે રીઝન છે એવા વિચાર કેમ થાય. ઇટ ઇઝ નોટ જસ્ટ બીકોઝ વોટ વી ઈટ, ઇટ ઇઝ ઓલ્સો વોટ વી સી. સ્વામી દાદા આપણે કહે છે
આપણું જીવન સ્વધર્મ યુક્ત રાખવાનું. તો સ્વામી દાદા સ્વધર્મનો 5 ઇન્દ્રિયોના સ્વધર્મની વાત કરે છે આપણને. એ છે આ 5, રાઈટ? યોર આઈઝ, ઇયર્સ, નોઝ, ટંગ એન્ડ ટેસ્ટ એન્ડ ટચ. આ 5 સ્વધર્મની વાત કરે છે, કરેક્ટ? અને વચનામૃત ગઢડા પ્રથમના 16 અને 18 માં મહારાજે ભગવાન સ્વામિનારાયણે પણ એનું ડિટેલ્સ આપ્યું છે કે તમે કેવી રીતના તમારા આંખ, કાન, જીભને હંમેશા પોઝિટિવ રાખી શકો. જીભથી તો જેવું જમીએ એવું પોઝિટિવ રહેવાય, કરેક્ટ? રાઈટ? આંખથી જેવું જોઈએ એવા પોઝિટિવ થવાય. પણ આપણે કેવળ બધામાં ખાલી પોઈન્ટ્સ ખોટ દેખાતી હોય તો પોઝિટિવ દેખાય નહીં ને? મારી મમ્મી રસોઈ બહુ સારી બનાવે પણ મને મારી મમ્મીની રસોઈ ના ભાવે ને હું રોજ કહું કે મમ્મી તને તો રસોઈ બનાવતા આવડતી જ નથી, તો શું થાય? મમ્મી આટલી મહેનત કરે એનો ગુણ ના આવે, પણ તારી રસોઈ સારી નથી એ આપણને પકડાય, રાઈટ? હવે આનું રિલેશન આપણા સોલ સાથે કેવી રીતના છે આનું એક આઈડેન્ટિફાઈ કરજો. ફૂડ અને સોલ કનેક્ટેડ છે અને જે વ્યક્તિ બનાવે એના ઇમોશન્સ એ રસોઈમાં પડતા હોય, કારણ કે જ્યારે એ વ્યક્તિ રસોઈ બનાવે ને તો એના માઇન્ડમાં ઘણા બધા થોટ્સ ચાલતા હોય. હા આંટી, લાઈક અગર કોઈએ એમને પછવું હોય કે એવું કશું ટેન્શન જેવું હોય તો એ ટેન્શન ખાવામાં જાય અને જ્યારે એ ખાવાનું આપણે જ્યારે ખાઈએ ત્યારે એ બી આપણા માઇન્ડમાં જાય. એટલે એની પહેલા આપણે લાઈક ધૂન કરવી પડે, પ્રાર્થના કરવી પડે, એટલે ઇમોશન્સ નીકળી જાય અને પછી પ્રસાદ થઈને આપણે ખાઈ લઈએ એટલે પોઝિટિવ વિચાર આવે. એબ્સોલ્યુટલી કરેક્ટ કલ્યાણી બેટા, કે જ્યારે આપણે મમ્મીને ખૂબ પજવતા હોઈએ અને તમારામાંથી આઈ એમ શ્યોર ઘણા બધા એવા હશે જે મમ્મીને પજવતા જ હશે ફોર નો રાઈમ ઓર રીઝન. આપણે છે ને થોડી મજા આવે મમ્મીની સાથે આનંદ કરવાનો, રાઈટ? થોડા ઊંચા નીચા કરવાનો. તો મમ્મી તને શાક બનાવતા નહીં આવડતું, તને આવું કરતા નહીં આવડતું, એટલે આપણે થોડો આનંદ કરવાનો આંટી મજા તમને નહીં, મજા તમે આવે. એટલે હું તો એકચ્યુઅલી મજા ના કરું મમ્મી સાથે, કારણ કે મારા મમ્મી તો મજા એટલે આમ એટલે કરે મારી સાથે, પણ હું એમની સાથે ના કરું, એ મારી સાથે કરે એવું. એટલે આપણે છે ને મમ્મીને થોડા ઊંચા નીચા કરવામાં બહુ મજા આવે, રાઈટ? અને એમાં સ્પેશિયલી રસોઈની અંદર તો બહુ જ મજા આવે. એટલે આપણે મમ્મીને કહીએ કે મમ્મી આજે તને નહીં લાગતું કે આમાં મીઠું વધારે છે? વી લવ ટુ ડુ ધીસ કાઇન્ડ ઓફ ટ્રિકી થિંગ્સ વિથ મધર્સ. આંટી હું મીઠું નહીં, મરચા કહું વધારેમાં વધારે, મરચા Yeah, વધારે. whatever, એટલે મીઠું, મરચું, whatever. But do you realize one thing કે જ્યારે તમે born થાવ ત્યારે જે તમારો જે discordant chords હોય એનાથી તમે મધર સાથે છૂટા પડો તો તમારા જેટલા પણ ઇમોશન્સ છે ને એ બધા તમારા મમ્મીને ખબર પડતા હોય છે. Whether you are happy, whether you are sad, whether you are in a problem, એ સૌથી પહેલા તમારા મમ્મીને છે ને ભગવાન અંતરદ્રષ્ટિ કરી અને કંઈક એને એવું ફિલિંગ આપે કે આજે મારા સન કે ડોટરને સારું નથી, કે આજે મારા સન અને ડોટર થોડા પ્રોબ્લેમમાં છે, એવું ભગવાન એને સેન્સ આપે. એ તમને બધાને ખબર છે? ખબર છે તમને બધાને એ વસ્તુ? તમે જોજો સમ પોઈન્ટ ઓફ ટાઈમ તમારા મધર જ્યારે તમને કંઈક પ્રોબ્લેમ હશે ને તો એ લોકો થોડા બેચેન થઈ જાય. તો આ સોલ કનેક્શન છે. એટલે તમને બધાને એવરી સભામાં એક વસ્તુ શીખવાડવામાં આવે છે કે ક્યારે પણ મમ્મી પપ્પાનો અનાદર નહીં કરવાનો, રાઈટ? શા માટે શીખવાડવામાં આવે છે? કારણ કે એ સોલ કનેક્શન છે. ભગવાને તમારા દેહ કરતા તમારા આત્માની સાથેનો જોડાણ કર્યો છે. સાયન્સ એવું કહે છે કે સોલ છે ને એના પેરેન્ટ્સને નક્કી કરે. જ્યારે સોલ ફોર્મ થતું હોય ને આ ધરતી પર પ્રગટ થવા માટે, બીકોઝ તમારું બોડી પહેલા ફોર્મ થાય એઝ પર સાયન્સ, બટ સોલ પછી પૂરાય. તો જ્યારે સોલ પૂરાતું હોય ને તો સોલ સિલેક્ટ ધેર ઓન પેરેન્ટ્સ.
તો આપણે એ આપણા માવતરની પસંદગી કરી છે અને એને આપણે રડાવીએ કે એને દુભાવીએ તો એ આપણને યોગ્ય લાગે ખરું? એવું લાગે છે તમને? ના લાગે. તો શું થાય એનાથી? એટલે જોજો, તમે જ્યારે તમે પ્રોબ્લેમમાં હશો ને ત્યારે તમારા મમ્મીને સૌથી પહેલા ખબર પડે, કારણ કે એનું 6th સેન્સ એને ભગવાન લાઈટ આપી દે કે there is some problem with your child. એ 6th સેન્સ ભગવાને મધર્સ ને આપેલું હોય છે, ગિફ્ટેડ છે મધર્સ એના માટે. ને હું તમને બધાને દર ફ્રાઈડે ના કે દર સેટરડે ના જે આપણી મીટઅપ થાય છે એમાં દર સેટરડે ના એક વાત હંમેશા રિપીટ થાય છે, જો તમે નોટિફાઈ કર્યું હોય તો, કે ક્યારે પણ મમ્મી પપ્પાનો કે વડીલોનો ડિસરિસ્પેક્ટ નહીં કરવાનો. આ વાત આપણે એવરી સેટરડે રિપીટ કરીએ છીએ, ઇરરેસ્પેક્ટિવ કોઈ પણ ટોપિક હોય, રાઈટ? Because every topic connects to the respect as a major aspect. આજે પણ જે આપણે આ વાત કરીએ છીએ ફૂડ અને ઓક્સિજન જેટલા આપણા બોડીના ગ્રોથ માટે ઇમ્પોર્ટન્ટ છે, પ્રેયર્સ અને સ્પિરિચ્યુઆલિટી, આધ્યાત્મિકતા. તો આધ્યાત્મિકતા શું? જે આપણે ખાઈએ એમાં વિવેક, એ આધ્યાત્મિકતા. આપણે આપણા જીવનમાં કેવા ફ્રેન્ડ્સ રાખીએ એ આધ્યાત્મિકતા. આપણે કેવા વિચારો રાખીએ એ આધ્યાત્મિકતા. આપણા વિચારો નબળા હોય એટલે આપણે વીક વિચારોથી જીવતા હોઈએ તો ક્યારે આપણે ગ્રો ના થઈએ, ઇવોલ્વ ના થઈએ. આપણે નેગેટિવ વિચાર રાખીએ તો આપણું લાઈફમાં ક્યારે એવોલ્યુશન ના આવે. જો આપણે ઇન્ટરનલ સોલ એવોલ્યુશન, યોર જર્ની ટુવર્ડ્સ ગોડ હેઝ ટુ બી પ્યોર, then your soul has to be evolved. And your soul can only evolve if you always keep your thoughts positive. તો તમે ઇવોલ્વ થઈ શકો. કારણ કે ભગવાને તમારો હાથ, તમે ગમે એટલા એના થોટ્સ થી દૂર થયા છો પણ ભગવાને તમારો હાથ નથી છોડ્યો. ભગવાન એટલા બધા દયાળુ છે અને એટલા કૃપાપાત્ર છે કે આપણને ભયંકરમાં ભયંકર રોગ થયો હોય ને, પણ જો એનું ભજન કરીએ ને તો એ ભજનથી આપણને રોગ મટાડી શકે છે. ને એવા કેટલા દાખલાઓ છે, કેટલા એક્ઝામ્પલ્સ છે. એવું નથી કે આપણે મરીએ નહીં. અન્ડરસ્ટેન્ડ વન થિંગ, ડેથ ઇઝ ધ ટ્રુથ ઓફ ધ લાઈફ. બર્થ એન્ડ ડેથ is the truth of the life. We cannot escape death. But whatever time frame we live on this earth, we live with peace. We live with internal peace. And to get this internal peace, one thing one has to do is to pray every single day. જેમ આપણા બોડીને ક્લેન્ઝિંગ જોઈએ એટલે શું હોય? Every morning we clean our body by flushing out, right? We go to washroom, we flush out all the dirt which has been accumulated in our body. Same way, આપણા સોલમાં પણ ઘણું બધું accumulate થાય છે. When we watch YouTube, all the garbage things that we watch, when we play the video games, right? When we see or hear something which is not enough, which is not appropriate, we are filling our soul with lot of garbage, and that also need cleansing. So અઠવાડિયે એક સભા is a must. એ ક્લેન્ઝિંગ કરવા માટેનો એક રૂમ છે અને જેને આપણે કહીએ છીએ સભા. શા માટે? ભગવાન સમક્ષ આપણે સભામાં બેઠા હોય તો ભગવાનને પ્રાર્થના કરવાનો અવસર છે. ભગવાન પાસેની આખા અઠવાડિયાની માફી માંગવાનો અવસર છે. ભગવાન પાસે એ કહેવાનો અવસર છે કે હું તો નગુનો થઈને તમારો હાથ છોડી દઉં છું, પણ તમે મારો હાથ ઝાલી રાખ્યો છે, તો એવો ઝાલજો કે તમે મને છોડી ના શકો. અને મારા આત્માને એવો પ્રબળ બનાવો કે ગમે એવી પરિસ્થિતિ આવે પણ હું નબળું ના પડું, મારામાં બળ ના જાય, મારામાં કેવળ અને કેવળ તમારી ખાનદાની તરફ જોવાની દ્રષ્ટિ રહે અને હું એ ખાનદાની તરફ આગળ વધી શકું. મને એવો બુદ્ધિયોગ આપજો. આવી પ્રાર્થના કરીએ તો શું થાય?
ઠાકોરજી ખરેખર આપણી જોડે રહે એનો અહેસાસ તમને ભગવાન કરાવશે. હું તમને મારા લાઈફનો પ્રસંગ કહું એક, અને આ ખરેખર આ રિયાલિટી છે, જે ટ્રુથ છે, જે મારી સાથે બનેલો છે, અને હું એની જ વાત કરીશ તમને. ઓલરાઈટ, બોમ્બેમાં છે ને 1993 માં 10 કે 15 જગ્યાએ બોમ્બ બ્લાસ્ટ થયા હતા અને હું 10th માં હતી. રેલવે સ્ટેશન પર? ના, that was not on railway station, that was when I was in 10th. બટ રેલવે સ્ટેશન પર જે બોમ્બ બ્લાસ્ટ થયો તો એનો પ્રસંગ તમને વાત કરું. બોમ્બેમાં છે ને ટ્રેનમાં 7 ટ્રેનની અંદર બોમ્બ બ્લાસ્ટ થયા હતા. It was somewhere around 2004 કે 2005. I don't remember the exact year, but it was during that time. અને હું બોમ્બેમાં ત્યારે જોબ કરતી હતી. અને એવો કોઈને કલ્પના નહીં કે ખ્યાલ નહીં હોય, એવો કોઈને કલ્પના નહીં કે ખ્યાલ નહીં હોય કે આવું કંઈક થશે. ને હું તે દિવસે ઓફિસમાંથી પણ લેટ નીકળી હતી. લેટ નીકળી અને હું જનરલી ફાસ્ટ ટ્રેન પકડતી હોઉં. જનરલી હું તે દિવસે એટલે એવરી ઓન આ પ્રસંગ તમે કીધો તો પહેલા બી. યસ, મારે જ કેવું હતું. જાણીને તો પકડું, સ્ટેશન પર ઊભી રહે. એ એક જ ટ્રેન છે જે મુલુંડ સ્ટેશન પર ઊભી રહે. એ ફાસ્ટ ટ્રેન છે. આંટી તો બધી ફાસ્ટ ટ્રેન મુલુંડ સ્ટેશન પર નથી ઊભી રહેતી. આંટી એમાં કશું કેવું થયું હતું કે લાઈક તમે ફાસ્ટ ટ્રેનમાં ભગવાને પ્રેરણા કરાય કે તમે સ્લો ટ્રેનમાં જાઓ, તો જ્યારે Yes, તમે એ ટ્રેનમાં yes. ગયા ત્યારે એવી ખબર પડી કે ફાસ્ટ ટ્રેનમાં એક બોમ્બ બ્લાસ્ટ થયો હતો. યા, એટલે એમાં બન્યું એવું તમારી રક્ષા કરી એમ. બન્યું એવું કે હું એ ફાસ્ટ ટ્રેનમાં ચડી ગઈ, ઊભી હતી એટલે પછી મને એવી કઈક અંતરથી પ્રેરણા થઈ કે ફાસ્ટ ટ્રેનમાં જગ્યા નથી ને, ઊભું ઊભું જવું પડશે. એના કરતા સામે સ્લો ટ્રેન છે ને ત્યાં જગ્યા મળી જશે બેસવા માટે. સો હું ફાસ્ટ ટ્રેનમાંથી ઉતરી અને સ્લો ટ્રેનમાં આવી અને સ્લો ટ્રેનમાં બેસી ગઈ. ઓલરાઈટ, સ્લો ટ્રેન જવાની તૈયારીમાં હતી. ફાસ્ટ ટ્રેનને જવામાં હજી 5 મિનિટની વાર હતી. હું સ્લો ટ્રેનમાં બેસી ગઈ ને નીકળી ગઈ. અમારી ટ્રેન નીકળી ગઈ અને ફાસ્ટ ટ્રેન છે ને એ સ્લો ટ્રેનને કુર્લા સ્ટેશનથી ઓવરટેક કરે. આ એવરી ડે થાય અને હું એવરી ડે જ ટ્રેન પકડું. પણ તે દિવસે ખબર નહીં ભગવાને શું અંતરદ્રષ્ટિ કરી કે હું ફાસ્ટ ટ્રેનમાંથી ઉતરી અને સ્લો ટ્રેનમાં ગઈ. હવે આ મારી બુદ્ધિ તો નહોતી, જો ભગવાન ક્યાં ક્યાં રક્ષા કરે છે મને તો ખબર બી નહોતી. મુલુંડ સ્ટેશન આવ્યું, હું ઉતરી અને અમે બોમ્બેમાં છે ને અમને લોકોને ટ્રેનમાં ટ્રાવેલ કરનારાઓને ચડતી ટ્રેનમાં અને ચડતી ટ્રેનમાં ચડવા અને ઉતરવાની આદત. એટલે હજી ટ્રેન પ્લેટફોર્મ પર પહોંચતી હતી ને ત્યાં તો હું ઉતરી ગઈ હતી. ઉતરી અને ફ્લાયઓવર ચડી ગઈ હતી કારણ કે મારે જવાનું હતું 1 નંબરના પ્લેટફોર્મ પર. ઓકે, 1 નંબરના પ્લેટફોર્મ પર જવાનું હતું. તો એ 1 આંટી તમારો અવાજ સારી રીતે નથી આવતો બરાબર. આંટી તમારો કપાઈ ગયો, તમારો વોઇસ કપાઈ ગયો. ઓકે આઈ વિલ રિપીટ. તો હું 1 નંબરના પ્લેટફોર્મ પર પહોંચી અને ત્યાંથી હું ટિકિટ વિન્ડો સુધી હજી તો પહોંચું છું અને ઓલી ફાસ્ટ ટ્રેનની જેવી એન્ટ્રી આવે છે ને ત્યાં બ્લાસ્ટનો અવાજ આવે છે. સો આઈ સ્ટોપ્ડ ધેર ટુ લુક કે શું થયું અને જોયું તો એ જ ફાસ્ટ ટ્રેન જે મેં પકડવાની હતી અને મને ભગવાને એવી અંતરદ્રષ્ટિ કરી કે બેટા તું સ્લો ટ્રેન પકડ, તો આ ભગવાને બહુ મોટી રક્ષા કરી છે. તો જો ભગવાનને આપણે રોજ પ્રાર્થના કરીએ અને રોજ આપણે કનેક્ટેડ હોઈએ સોલથી, તો ભગવાન આપણી રક્ષા કરે ને કરે જ.
100% કરે. અને આ મારા લાઈફનો લાઈફ પ્રસંગ છે, ટ્રસ્ટ મી. હું 9th ગ્રેડમાં હતી અને મને ડોક્ટર ડાયગ્નોઝ નતા કરી શકતા કે મને શું બીમારી થઈ છે. 3 months આઈ વોઝ બેડ રિડન. ડોક્ટરને ખબર જ ના પડે મને મલેરિયા થયો છે, ટાઇફોઇડ થયો છે, શું થયું છે ખબર જ ના પડે ડોક્ટરને. હાઈ ફીવર હતો, શું હતું ખબર જ ના પડે. કેટલા ડોક્ટર બદલ્યા. હું સ્કૂલે નથી જઈ શકતી કારણ કે હું બેડ રિડન હતી કમ્પ્લીટલી. મારા મમ્મીને ચિંતા એટલી બધી બેસી ગઈ કે હવે શું થશે આને, કારણ કે ના ખવાય ના પીવાય. આઈ કેનોટ સિટ, આઈ કેનોટ સ્ટેન્ડ, અને 24/7 મારું ટેમ્પરેચર 104 જ રહે, ઉતરે જ નહીં ફીવર. ટેબ્લેટ ખાવ ઉતરી જાય પછી પાછું ચડે. ટેબ્લેટ જે ખાવું ઉતરી જાય અને પાછું વધી જાય. That is how bad condition I was in. પછી મારા ડેડીએ છે ને સ્વામી દાદાને ખાલી પ્રાર્થના, અમારું જે ઘરમાં મંદિર છે ને, એ જે ઘરમાં મંદિર છે ને ત્યાં રોજ સવારના પૂજા કરતા. અમે બધા પૂજા કરતા. અને મારી તો કન્ડિશન બી નહોતી કે હું બેસી શકું, એટલી બધી વર્સ્ટ કન્ડિશન હતી. 3 months. ઓકે, તમને બધાને એવો વિચાર આવે કે 9th ગ્રેડમાં 3 મહિના બેડ પર રહેવાનું હોય તો કેટલું સારું, કારણ કે એટલીસ્ટ ઓલું સ્કૂલમાં ભણવા તો નહીં જવું પડે. આપણને એવો વિચાર આવે અત્યારના. ઇટ વોઝ નોટ ધેટ ઇઝી. બહુ ખરાબ પરિસ્થિતિ હતી. કંઈ જ ખવાય નહીં. ઓલી મમ્મી ખીચડી રોજ બનાવીને આપે ને, ઢીલી ખીચડી, એ પણ ના ખવાય. એટલી બધી ખરાબ પરિસ્થિતિ હતી. પછી મારા ડેડી, મારા મમ્મી બધા છે ને ભગવાનને ભજન કરે. અમે ડોક્ટર્સને બતાવીએ અને ડોક્ટર્સ કે એને ખાલી તાવ જ છે. ડોક્ટર ઓળખી જ ના શકે, ડાયગ્નોસિસ ના કરી શકે કે ખરેખર શું છે. પછી બીજા ડોક્ટર પાસે ગયા, એને કીધું ટાઇફોઇડ છે. ઓકે, ત્રીજા ડોક્ટર પાસે ગયા, એને કીધું મલેરિયા છે. તો આવી રીતના કરતા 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 3-4 ડોક્ટર્સને ચેન્જ કર્યા. 3-4 ડોક્ટર્સને ચેન્જ કર્યા. પછી લાસ્ટમાં અમારા જે એક ડોક્ટર હતા, ડોક્ટર તન્ના, એની પાસે પાછા ગયા. તો એ ડોક્ટરે કીધું કે હું જે મેડિસિન આપું છું તમે એને ખવડાવો અને ભગવાનને ભજન કરો કે એને સારું થઈ જાય. વચ્ચે ટાઇફોઇડ કીધું, પછી એકે જોન્ડિસ કીધું, એકે મલેરિયા કીધું. લાઈક 3-4 અલગ અલગ ડોક્ટરોના અલગ અલગ ઓપિનિયન. એટલે મારા મમ્મી અને ડેડીને એમ થયું કે હવે શું થશે. બટ જો ભગવાનનું ભજન ક્યાં કામ લાગે. ભગવાનને સાચા મનથી પ્રાર્થના કરો ને તો ભગવાન તમારી રક્ષા 100% કરે ને કરે. અને ટ્રસ્ટ મી, એ લાસ્ટ ડોક્ટર તજ્ઞાએ જે દવાઓ આપી અને એના પછી જે અમારા ઘરમાં બધા ભજન કરતા હતા, એનાથી આઈ રિકવર્ડ સો ફાસ્ટ. એક તાવ ક્યાં ગાયબ થઈ ગયો ને એ ખબર ના પડી. તો ભજન છે ને આપણે એ પરિસ્થિતિમાંથી ઉઠાડી દે. અને ભજન ઇઝ ધ મસ્ટ. અને એ આધ્યાત્મિકતા. જો આ આધ્યાત્મિકતા આપણા લાઈફમાં ના હોય ને તો આપણું અંદરનું સોલનું એવોલ્યુશન ના આવે. અને સોલને ઇવોલ્વ કરવું હોય તો ભજન ઇઝ ધ મસ્ટ. લાઈફમાં ભજન ક્યારે કોઈએ છોડવું નહીં. આપણે સ્વામી દાદા કેટલી આજ્ઞા કરી છે, રાતના સૂતા પહેલા કેટલા મિનિટ, 20 મિનિટ, ખાલી 20 મિનિટની વાત કરી છે, રાઈટ? તમે નાના છો એટલે તમે 10 મિનિટ્સ કરજો. અમે મોટા છે એટલે અમે ખાલી 20 મિનિટ્સની આજ્ઞા કરી છે. તો ખાલી 10 મિનિટ્સ નિર્વિકલ્પપણે ભજન કરવાની વાત કરી છે. નિર્વિકલ્પ એટલે કોઈ સંકલ્પ અને વિકલ્પ ના આવવા જોઈએ. આખું ભગવાન ઉપર જ પ્રોપર ધ્યાન હોવું જોઈએ અને એમના ખાલી મૂર્તિમાં જ. એક જ ધ્યેય ને એક જ નિશાન, ઠાકોરજીને ટોટલ સરેન્ડર થઈ જાઓ. એને એટલી પ્રાર્થના કરો કે તમે મારી રક્ષા કરજો
જેથી કરીને હું તમારું ભૂલકું બની રહું. પછી એ તમારી ફિઝિકલ રક્ષા હોય કે ઇમોશનલ રક્ષા હોય કે મેન્ટલ રક્ષા હોય, ભગવાન બધી જ પ્રકારે આપણી રક્ષા કરવા બેઠા છે. જો 3 વસ્તુ સરખી રાખીએ તો, એક તો ભોજન જે આપણે જમીએ છીએ તે, બીજું પ્રાર્થના, ટાઈમ ટુ ટાઈમ પ્રેયર્સ, અને થર્ડ આપણી આધ્યાત્મિકતા નો વિચાર, સમજ અને સૂઝ. આપણે જે ઓલો બધો કચરો ભેગો કરીએ છીએ ને, જો એ કચરાનો ડિસએડવાન્ટેજ શું છે ને, એ બી તમને બધાને બતાડું આજે. ઓકે, લેટ અસ ગો અહેડ વિથ અ વેરી સ્મોલ થિંગ જસ્ટ ફોર 3 મિનિટ્સ, અને પછી આપણે સભાની પૂર્ણાહુતિ કરીએ. ઓકે, third of the entire world, they've clearly had a major influence. Social media sites being used by 1/3 of the entire world, they've clearly had a major influence on society. But what about our bodies? Here are 5 crazy ways that social media and the internet are affecting your brain right now. Can't log off? Surprisingly, 5 to 10% of internet users are actually unable to control how much time they spend online. Though it's a psychological addiction as opposed to a substance addiction, brain scans of these people actually show a similar impairment of regions that those with drug dependence have, and of white matter in the regions that control emotional processing, attention, and decision making. Because social media provides immediate rewards with very little effort required, your brain begins to rewire itself, making you desire these stimulations, and you begin to crave more of this neurological excitement after each interaction. Sounds a little like a drug, right? We also see a shift when looking at multitasking. You might think that those who use social media or constantly switch between work and websites are better at multitasking, but studies have found that when comparing heavy media users to others, they perform much worse during task switching tests. Increased multitasking online reduces your brain's ability to filter out interferences and can even make it harder for your brain to commit information to memory. Like when your phone buzzes in the middle of productive work. Or wait, did it even buzz? Phantom vibration syndrome is a relatively new psychological phenomenon where you think you felt your phone go off, but it didn't. In one study, 89% of test subjects said they experienced this at least As crazy as it seems, technology has begun to rewire our social media also triggers a release of dopamine, the feel-good chemical. Using MRI scans, scientists found that the reward centers in people's brains are much more active when they're talking about their own views as opposed to listening to others. Not so surprising, we all love talking about ourselves, right? But it turns out that while 30 to 40% of face-to-face conversations involve communicating our own experiences, around 80% of social media communication is self-involved. The same part of your brain related to orgasms, motivation, and love are stimulated by your social media use, and even more so when you know you have an audience. Our body is physiologically rewarding us for talking about ourselves online. But it's not all so self-involved. In fact, studies on relationships have found that partners tend to like each other more if they meet for the first time online rather than with a face-to-face interaction. Whether it's because people are more anonymous or perhaps more clear about their future goals, there's a statistical increase in successful partnerships that started online. So while the internet has changed our verbal communication with increased physical separation, perhaps the ones that matter the most end up even closer. Speaking of social media, we had you ask us questions on Twitter, Instagram, Facebook, Tumblr, Google+, and every other social platform we could find, and did a Q&A video over on ASAP Thought. So if you feel like getting some insider info on ASAP Science and behind the scenes, check it out with the link in the description. Got a burning question? તો આપણું કેવું છે, આપણે બી આવા જ છીએ somewhere down the line, right? આપણે બી over છે કે નહીં? પણ આ શું કરે છે ને કેટલું નુકસાન કરે છે આપણા બધાને આપણને ખબર નથી પડતી. આપણા સોલનું પણ એટલું જ નુકસાન કરે છે. એટલે rightful give the food to your eyes, rightful give the food to your ears, and rightfully give the food to your brains in the form of thoughts. તો ઠાકોરજી આપણી સાથે 24/7 છે, ક્યારેય આપણાથી દૂર જતા નથી.
વિચાર કરજો. તો આજના શુભ દિવસે એક જ પ્રાર્થના કરવાની ઠાકોરજીને કે આપ અમારી સાથે નિરંતર રહેજો, જેથી કરીને અમારી મેન્ટલ, ફિઝિકલ, ઇમોશનલ અને સ્પિરિચ્યુઅલ ગ્રોથ અને એવોલ્યુશન સાયમલ્ટેનિયસલી તમારા બળે અને તમારી અનુવૃત્તિ પ્રમાણે થતી રહે, એ જ પ્રાર્થના. ઓલરાઈટ, રાઈટ? આટલી પ્રાર્થના આપણાથી થશે બધાથી? યસ, આ પ્રાર્થના થશે આપણા બધાથી કે આપણી કેવી ગ્રોથ થવી જોઈએ, એવોલ્યુશન આપણા લાઈફનું થવું જોઈએ. એન્ડ વેન યુ ઇવોલ્વ ફ્રોમ યોર સોલ, ઇટ ઇઝ અ સેલિબ્રેશન ફોર ઓલ ઓફ યુ. ટ્રસ્ટ મી. આધ્યાત્મિકતાની સેલિબ્રેશન ત્યારે થાય when you evolve from the soul. You cannot grow, you cannot develop unless and until you are not evolved from the soul. Your spiritual evolution is a must. And your spiritual evolution starts with eating right food, having right thoughts, having right friends, having right mindset, and should know what to watch, what not to watch, right? These are the steps to grow and evolve spiritually, mentally, physically and emotionally. આપણને બધાને YouTube પર કેવા કેવા વિડિયો ગમે? સાચું સાચું બોલજો. આંટી હું એક્સપેરિમેન્ટ્સ ના વિડિયો જોઉં. ના, બધા એવું નથી કરતા. I am sorry. Don't try to tell me કે તમે બીજા કોઈ વિડિયો જોતા જ નથી. આંટી કોક જ ક્રેઝી એક્સવાઇઝેડ ના જોઉં છું. કાર્ટૂન્સ કોક વાર જો, બીજું કશું ના જો. અને સિરિયલ્સ લાઈક ભગવાનની સિરિયલ્સ લાઈક ગણેશા, કા તો પેલું હજી વિક્રમ વેતાળ બાકી, પોરસ, એ રીતે બધું જો. સર્જકભાઈ, usually આપણે શું જોઈએ છે સર્જકભાઈ, નિમિતભાઈ? What videos do we watch? Sri Hari Ashram. Sri Hari Oh. Ashram. Oh, I don't agree, beta. I don't agree. આપણે ઓલી કઈ ગેમ્સ આવે છે? ઘણી બધી ગેમ્સ રમતા હોઈએ છે, રાઈટ? Nine. No Yes. game. Yes, babies. I know my babies, right? છે ને? આંટી ખાલી All day Sri Hari Ashram. Right. Oh my God. Really? And you want me to trust on that? Okay, chalo, let me keep the trust on you people that you all will do so. But yes, ઓલા કોમેડી વિડિયોઝ કેટલા લોકો જુએ છે? અનનેસેસરી ઓલા શું કહેવાય, ફૂડ વેસ્ટેજ ના વિડિયોઝ, પછી something funny which they do and which is not so funny. Yeah. એવા વિડિયોઝ કેટલા લોકો જુએ છે? To be honest, okay બેટા? Be absolutely. Everyone watch YouTube. Yes, everybody is watching YouTube. We none of us are less in that. But YouTube પર આંટી શું YouTube તો જોવું? બધા જ જોવે. Play games, I not like watching YouTube. આંટી We are watching. I am watching YouTube, but the past of બધા almost બધા પતી ગયા. બોરસ ચાલે છે હું એટલે. આંટી હું બે ચેનલ જોઉં, ક્રેઝી એક્સવાઇઝેડ અને મિસ્ટર ઇન્ડિયન હેકર. બસ આવી ગયા ને? આવી ગયા ને રિયાલિટી પર? નામથી આવું છે પણ કામ બહુ સારું કરે છે. નામથી આવું સંભળાતું હશે કે એકદમ ખરાબ છે, પણ તમે વિડિયોઝ જોશો તો એક્સપેરિમેન્ટ ના જ હશે 90% તો. Okay. But always remember, everything that is shown or showcased on social media is not everything which helps you. So as much as you can, as you saw in the video, that have it help, have you become addicted to it, right? So let us not get addicted to those things which is a poisonous thing to our soul. What should we get addicted to? To the Sri things Hari Our Ashram. studies, our God and to our daily life. Wow. we should get addicted to something called જ્યાં આપણા સોલ નું ઉત્થાન થાય, right? આવી કોઈ ચેનલ નથી. છે ને? Yes. આપણી છે YDS બાળ સભા UAE and કુવૈતની
ઘણા બધા એપિસોડ્સ છે એને જોઈ લેવાનું. એ હું ચેનલ મેચ છે જોવાના આપણા માટે. ઝૂમ પર સુનિતા મેચ પટેલ જોવાના. કરીને એક ક્યારે ચેનલ છે. બરાબર આવીશો. ઓકે, એવા ચેનલ્સ છે અને તમને ના ખબર હોય ને તો મને કહેજો, હું એવી ચેનલ હું તમને મોકલાવીશ. I'll આંટી કહો send you. તમારી ચેનલનું નામ છે વાંધો સુનિતા નહીં. પટેલ અને 1000 સબસ્ક્રાઇબર જેવા છે. Okay, I will send you the channel details. All right, Richa? All right. આંટી તો પર આજના દિવસે ઠાકોરજીને એટલી પ્રાર્થના કરવાની કે તમે અમારી જોડે નિરંતર રહેજો, જેથી કરીને અમને એવો બુદ્ધિયોગ મળે કે અમે આંખે કરીને સારું જોતા શીખીએ, કાને કરીને સારું સાંભળતા શીખીએ, વાણીએ કરીને સારું બોલતા શીખીએ, વાણી અમૃતથી ભરી રાખીએ, અભદ્ર ભાષાનો પ્રયોગ ના કરીએ. We should never ever use the language which is inappropriate, that can harm our soul. The way you use your language also harms your soul, okay? Because you are giving that food to your soul. So never use that language. Clear? So make sure that you don't use such language. Second thing, eat always right food that you have to. I am not saying કે એટલે pizza ના ખવાય. I am not saying that you can't eat pizza. I am not saying you can't eat burger. But junk food 24/7 ખાવાથી મગજ પણ જંક જેવું થઈ જાય છે. 24/7 કોઈ હેલ્ધી ફૂડ બી ના ખાઈ શકે. આંટી ડુંગળી લસણ ખાવાથી દિમાગ તામસી થાય છે, સ્વામીજીએ કીધું હતું. સરસ સરસ સરસ. નાઈસ. ઓસમ. So આપણે આપણું ફૂડ હંમેશા રાઈટ રાખીએ, ઓલરાઈટ, અને વિચારો હંમેશા રાઈટ રાખીએ, મનથી શાંત અને પવિત્ર રહેતા શીખીએ, જેમ આપણે દાદાએ શીખવાડ્યું છે, ઓલરાઈટ, અને આદર્શ બુલકુ બનીએ. આપણા બે આદર્શ બુલકુ કોણ છે? નિમિતભાઈ ને સર્જકભાઈ, રાઈટ? હે ને? તો આપણે બે આદર્શ બુલકુ તરફ પણ દ્રષ્ટિ રાખીએ, જેથી કરીને એમના જીવનમાંથી 1% જે એમના સારા ગુણો છે, જે સારા ગુણો કયા છે ખબર છે? કોણ કહી શકે? ચલો એક એક ગુણ સર્જકભાઈ નો ને નિમિતભાઈ નો કહો એટલે આપણે આંટી સભાની કેનેડા પૂર્ણાહુતિ કરીએ. આત્મીય આંટી કેનેડા આત્મીય સર્જકભાઈ ને નિમિતભાઈ નો એક એક ગુણ કહો. કોણ કહી હા શકશે? આંટી સર્જકભાઈ ને નિમિત. આંટી હું કહી શકું? આંટી કેનેડા Chalo, anybody who can give me one good qualities of Sarjak Bhai and Nimit Bhai. Who can do that? આંટી I can do. Yes, Atmiya. Yes, Atmiya Bhai. આંટી એ બેઉ છે ને એવરી ટાઈમ શ્રી હરિ આશ્રમ જે એમને કીધું એવરી ટાઈમ એ બેઉ જોવે છે, એટલે એ ગુણ છે એમના. Okay. Kalyani Ben. સર્જકભાઈ ઓલવેઝ મને શેર કરે જે જોઈએ એ, અને Okay. નિમિતભાઈ ઇઝ કાઇન્ડ. Nimit Bhai is kind. Okay. Jagrat Bhai. Both are very helpful. આંટી Both કેનેડા are very helpful. Yes, Drashti Ben, you had to say something. What was that? I can't hear you, beta. You have to unmute. Unmute your mic. Unmute your mic, Auntie beta. Sarjak, can you hear me? Yes, tell me. સર્જકભાઈ નું નિમિતભાઈ બહુ સરસ ભજન ગાય છે. બહુ સરસ ભજન ગાય છે. વેરી નાઇસ. બધા બહુ ખુશ થઈ જાય. આંટી વેરી નાઇસ. યસ આત્મીય ભાઈ. આંટી એ બેઉનો અવાજ બહુ સ્વીટ અને એવરી ટાઈમ સારું જ બોલતા હોય. અચ્છા, બહુ સ્વીટ અને સારું જ બોલતા હોય છે. લક્ષભાઈ, યુગભાઈ, do you have anything to say in this? Manyaben, I am waiting for you to say something. Muktbhai, I am waiting equally for you. નેટવર્ક પ્રોબ્લેમ. ઓકે, બટ એક ગુણ કહેવામાં નેટવર્ક પ્રોબ્લેમ નહીં નડે આપણને બેટા, અગર તમને તમારી પાસે કઈ હોય તો.
કશું સંભળાતું નથી. Okay. ચલો લક્ષભાઈ and યુગભાઈ, can I have you both? Yes, aunty. So what are one good qualities of Nimit bhai and Sarjak bhai? આંટી I have a ચલો doubt. ચલો હું કહું તમને બધાને એ લોકોના બે બહુ જ સારા ગુણો. યા ચલો બે જણા છે ને બહુ જ ખાનદાન છે, બંને ભાઈઓ, બંને દીકરાઓ ને બંને ભૂલકાઓ, બહુ જ ખાનદાન છે. સ્વામીજી પ્રત્યેની એમની વફાદારી એટલી જ સચોટ છે. થર્ડ પોઈન્ટ, એ બંને ભણવામાં ખૂબ સિન્સિયર છે. અને ફોર્થ પોઈન્ટ, ઓકે, ક્યારેક એવું ના બને કે તેઓએ એમના મમ્મી પપ્પાની આજ્ઞા ના માની હોય. એમના મમ્મી ડેડી એમને ભણવાની વાત કરે તો they always respect that and they do it. આ એ લોકોના ગુણ છે. તો આપણે છે ને આ ચાર ગુણ જે એમના સારા છે ને આપણે બધાએ આપણા લાઈફમાં શીખવા જેવા છે. હા એ લોકો છે ને આપણા બધાની સાથે આનંદ ખૂબ કરે. ઓકે, બટ એ લોકો ખૂબ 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 ખાનદાન છે અને ઠાકોરજીની પ્રત્યેની એમની વફાદારી ખૂબ સ્ટ્રોંગ છે. સ્વામી દાદાનો સંકલ્પે સર્જકભાઈ AVM ગયા, but he truly lived there the way Swami Dada wanted him to live. તો આપણે આ શીખવા જેવું છે કે દાદાની આજ્ઞામાં ટૂંક ટૂંક વર્તે છે. તો આપણે પણ આજે ઠાકોરજીને એવી પ્રાર્થના કરીએ કે જેવો દાદાને રાજી કરવાનો સંકલ્પ એમને કર્યો ને તેવો સંકલ્પ અમે પણ સ્વામી દાદાને રાજી કરવાનો કરી શકીએ ને એમના જેવું જીવન અમે જીવી શકીએ. રાઈટ, ચલો હવે આપણે પૂર્ણાહુતિની ટૂંક તરફ જઈએ. Auntie, can I tell one thing? યસ, આંટી છે ને પહેલા સર્જકભાઈ અને સંતોષ અંકલ બધા કુવૈત હતા, એટલે ત્યારે છે ને સર્જકભાઈ એવરી ટાઈમ, હું ત્યારે પહેલા તબલા વગાડતો હતો 2014માં, તો ત્યારે એવરી ટાઈમ સભા પછી બહુ જ મારું એકદમ આમ તબલા વગાડતા હતા અને મને નતા વગાડવા દેતા અને હું એવરી ટાઈમ રડતો હતો અને એવરી ટાઈમ તબલા લઈ લે, પણ ત્યારે બહુ મસ્તી કરતા હતા ને ત્યારે પણ મને બહુ ગમતું હતું અને હમણાં પણ ગમે છે. હે ને, તો સર્જકભાઈને આનંદ કરવો બહુ ગમે. ઓકે, એ ખૂબ એ આનંદ તો કરે. 100% છે. યસ તો યસ, ચલો આપણે પૂર્ણાહુતિની ટૂંક તરફ જઈએ. લક્ષભાઈ. Yes. યસ બેટા. યુગભાઈ, લેટ્સ ગો. સજાનંદ સ્વામી મહારાજની જય. દાસ ના દાસ મળે છે એમાં અપવો સાથ તને મૂકીને સ્વભાવ સેવામાં બની ગરજુના કરીએ ફરિયા મોફત જે મળી મોજ તેને લૂટી લઈએ આજ સંકલ્પ ભાવને બોલાય ના બની દાસ તારી મૂર્તિ ના ઝુકાય સર્વસ્વ માટે તું સ્વીકારી લે નિષ્કામ બનાવીને નિરાકાર કરી દે નિષ્કામ બનાવીને નિરાકાર કરી દે તારો ને મારું આત્મ પ્રલય પૂર કરાવા હું ને મારા રોમ રોમમાં કૃપા કરી લઈને બાકી ન રહે તારા
દેવાના તને પાછું પાછું ના હરું વરું ધારી તને દાસ થઈ જવાય બેમાંથી બની એક તારી પ્રેમ ના ઝીલાય સર્વસ્વ મારું જે મળ્યું તે તું સ્વીકારી લે નિષ્કામ બનાવી નિરાકાર કરી દે નિષ્કામ બનાવી નિરાકાર કરી દે. સજાનંદ સ્વામી મહારાજની જય. સજાનંદ સ્વામી મહારાજની જય. બધા ભૂલકાઓને મારા અંતરના જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. દર્શનાસ કરાવશોજી આંટી. જય સ્વામિનારાયણ. દર્શનાસ કરાવશોજી જય આંટી. મળીએ નેક્સ્ટ સ્વામિનારાયણ. સભામાં વિથ હાજી. ભજન